હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારા મનને નિર્ભય રાખે છે, કેમ કે મારી સાચી નીતિ ત્યારે મને ડર ક્યાં લાગે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારા કર્મને શુદ્ધ બનાવે છે, કેમ કે મારો ભાવ શુદ્ધ હોય તો મારા કાર્યનું પરિણામ પણ શુભ આવે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારા વિશ્વાસને જગાવે છે, કેમ કે મારા નિષ્કપટ ભાવથી લોકો સહેજે વિશ્વાસ કરે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારા સંબંધોને મજબૂત કરે છે, કેમ કે મારો સ્વાર્થ વગરનો ભાવ મારા સંબંધમાં સ્થિરતા લાવે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારા મનને શાંતિ આપે છે, કેમ કે મારી અંદર કોઈ ભરપૂર શાંતિ હોય ત્યારે મન હળવું રહે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારા અહંકારને દૂર કરે છે, કેમ કે શુદ્ધ ભાવ હું જેવી છું તેવી રીતે મને દેખાડવું ગમે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મને યોગ્ય દિશા બતાવે છે, કેમ કે મારા ઈરાદાઓ સાચા હોય ત્યાં મારો માર્ગ આપમેળે ખુલ્લો થાય છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારામાં ધીરજ અને સહનશક્તિ વધારે છે, કેમ કે મને સાચા હેતુથી રાહ જોવાની શક્તિ મળે છે. એના માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મારું આત્મબળ જગાડે છે, કેમ કે મને હું અંદરથી સાચી છું એનો અહેસાસ શક્તિ આપે છે. એને માટે યુનિવર્સનો આભાર આભાર આભાર. હું આભારી છું મારા ચમત્કારિક પવિત્ર ઈરાદાઓ માટે. મારા પવિત્ર ઈરાદાઓ મને આશીર્વાદિત બનાવે છે, કેમ કે મારા જીવનમાં મારા ઈરાદા ખૂબ શુદ્ધ છે ને ત્યાં ઈશ્વરની કૃપા હું અનુભવી શકું છું. એના માટે યુનિવર્સનો આભાર આભાર. તો મિત્રો, આજના વરદાનો પરથી આજનો સંદેશ. પવિત્ર ઈરાદાઓથી કરેલું દરેક પગલું સાચી દિશા તરફ લઈ જાય છે. જ્યાં ભાવ શુદ્ધ હોય ત્યાં જીવન પોતે આશીર્વાદ બની જાય છે.